હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી કિચનમાં। આજે હું તમને મમરાની ચીક્કી કે પછી લાડુ બનાવતા શીખવાડીશ। ઝટપટ રેસીપી છે, 5 જ મિનિટમાં બની જાય છે અને માત્ર 2 જ વસ્તુથી। તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ। મમરાના લાડુ કે પછી ચીક્કી બનાવવા માટે અહીંયા આગળ આપણને જોશે 200 ગ્રામ જેટલા મમરાને આ રીતે આપણે ચાળી લેવાના છે, જેથી એની અંદર જે પણ આ રીતે કચરો હોય તે નીકળી જાય। તો અહીંયા આગળ મેં સારી રીતે મમરાને ચાળી લીધા છે। આમાં કોઈ પણ પરફેક્ટ માપ નથી હોતું, જેટલું આપણે ગોળમાં મમરા સમાય એ પ્રમાણે આપણે ચીક્કી લાડુ બનાવવાના છે। ત્યાર પછી અહીંયા આગળ કડાઈની અંદર 1 ચમચી જેટલું ઘી ઉમેરી દેવાનું છે। ગેસની આંચ અહીંયા આગળ આપણે મીડિયમ રાખવાની છે। ત્યાર પછી આની અંદર આપણે ગોળ ઉમેરવાનો છે। અહીંયા આગળ તમે કોઈ પણ ગોળ લઈ શકો છો અને આ રીતે એને હલાવતું રહેવાનું છે। ગોળ અહીંયા આગળ મેં 1 કપ જેટલો લીધો છે, જેટલા આની અંદર મમરા સમાઈ જાય એ પ્રમાણે લઈ લેવાનો। અહીંયા આગળ એક થાળીને આપણે ઘીથી ગ્રીસ કરી લેવાની છે। આપણે થાળીમાં પાથરીશું જેથી ઇઝીથી નીકળી જાય મમરાની ચીક્કી, એટલા માટે। અહીંયા આગળ ગોળનું કોઈ માપ નથી હોતું, આ રીતે તમારે થોડો ગોળ લેવાનો છે। ગોળનો પાયો થઈ જાય પછી જેટલા મમરા એની અંદર સમાય એ પ્રમાણે કરવાનું છે। એ રીતે એકદમ સરળતાથી તમારી ચીક્કી બની જતી હોય છે। અહીંયા આગળ મેં 200 ગ્રામ મમરાની સામે 1 કપ જે મેઝરમેન્ટ આવે એ કપના માપથી 1 કપ ગોળ લઈ લીધો છે। તમે જોઈ શકશો કે ગોળ ઓગળવા માંડ્યો છે। અહીંયા આગળ મેં ગેસની આંચ મીડિયમ રાખી છે। પૂરેપૂરો ગોળ ઓગળી જાય પછી એનો કલર એકદમ ચેન્જ થઈ જશે, ગોળ ફૂલવા માંડશે એટલે સમજી લેવું કે આપણો આ પાયો બની ગયો છે। અને તમને એ રીતે ખ્યાલ ના આવે તો તમારે વાડકીમાં પાણી લેવાનું અને ગોળનો 1 ડ્રોપ્સ મૂકવાનું, કેન્ડીની જેવું એ તૂટે એટલે સમજી લેવું કે આપણો પાયો થઈ ગયો છે। અને આગળ તમે જોશો કે ગોળ એકદમ સરસ રીતે ફૂલવા માંડ્યો છે, ગોળ એકદમ સરસ ઓગળી ગયો છે, કોઈ પણ ગાંગડા ના રહેવા જોઈએ એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે। બસ હવે આપણે 1 મિનિટ જેવું એને શેકાવા દઈશું, જેથી એકદમ સરસ લાલ કલર એનો આવી જશે। અને અહીં આગળ આપણો પરફેક્ટ પાયો થઈ ગયો છે, તમે જોઈ શકશો કે એકદમ સરસ એનો કલર આવી ગયો છે। તો બસ હવે આપણે મમરા ઉમેરવાના છે, થોડા થોડા કરીને ઉમેરવાના અને આ ટાઈમે ગેસને બંધ કરી દેવાનું છે। તો તમારે આ રીતે મમરા ઉમેરતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે। બહુ વધારે પડતા પણ મમરા ના ઉમેરી જાય એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું, એટલે ગોળ અને મમરા ઇક્વલ હોવા જોઈએ, જેથી ચીક્કીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે। તો આ રીતે મિક્સ કરી લેવાનું। પછી તમને એવું લાગે કે ગોળ હજુ વધારે છે તો તમારે થોડાક મમરાની અંદર ઉમેરી દેવાના છે। અને તમે જોઈ શકશો કે એકદમ સરખી રીતે ગોળનું કોટિંગ મમરાની ઉપર લાગી ગયું છે। તો આ રીતે મિક્સ થઈ જાય પછી તરત જ હવે આપણે પ્લેટમાં એને સ્પ્રેડ કરી લેવાનું છે। જેટલું એને ગરમ ગરમમાં તમે સ્પ્રેડ કરશો એટલી સરસ ચીક્કી બનશે કે પછી લાડુ બનશે। લાડુ ગરમ ગરમ કરતાં વાર લાગે એટલે એકદમ સરળ અને ઇઝી ટિપ્સ આપીને આ તમને બતાવું છું કે આ રીતે તમારે પ્લેટમાં લઈ લેવાનું અને પાથરી દેવાનું છે। ગરમ ગરમમાં જ તમારે આ રીતે એને ફેલાવી લેવાનું છે। તમે જોઈ શકશો એકદમ સરળતાથી ફેલાઈ જાય છે। તમે લાડુ બનાવો તો હાથમાં દજાય અને ગરમ ગરમ જ પ્રોસેસ કરવાનો હોતો હોય છે, પણ આ એકદમ ઇઝી ટેકનિક તમને બતાવું છું। તો આ રીતે તમારે પછી હાથથી આ રીતે સ્પ્રેડ કરી લેવાનું અને આ બાજુ આપણે હાથ થોડા ભીના કરી અને પછી લાડુ બનાવવાના, જેથી હાથમાં બિલકુલ ના દજાય। તમે જોઈ શકશો કે અહીં આગળ એકદમ સરસ રીતે લાડુ પણ બની ગયું છે। તો આ રીતે હલકું તમારે પ્રેસ કરી લેવાનું। તો અહીંયા આગળ આપણી આ ચીક્કીને પણ આપણે કટ કરી લેવાના છે। ગરમ ગરમ જ આપણે કટના નિશાન લગાવી દઈએ, જેથી ઇઝીથી એ કટ થઈ જાય છે અને પછી થોડીક વાર આપણે ઠંડી થવા દેવાની છે। તો અહીંયા આગળ મેં ચીક્કીના કટ કરી લીધા છે। તો તમને જે ગમે તમે લાડુ પણ બનાવી શકો છો, તમે મમરાની ચીક્કી પણ બનાવી શકો છો। અહીંયા આગળ ઠંડી થઈ ગયા પછી તમારે આ રીતે ડીશને પલટાવી લેવાની છે। તમે જોઈ શકશો કે એકદમ ઇઝીથી નીકળી જાય છે, બિલકુલ નીચે ચોંટી પણ નથી। તો તમે પણ આ રીતે ડીશમાં જ તમે બનાવી શકો છો, 5 જ મિનિટમાં બની જાય છે। તમને ચીક્કી બનાવવી હોય તો ચીક્કી બનાવી શકો છો, તમને મમરાના લાડુ બનાવવા હોય તો લાડુ પણ બનાવી શકો છો। આ ઉત્તરાયણના દિવસે તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, બાળકોથી લઈને ઘરના બધાને ખૂબ જ પસંદ આવશે। અને આ ચીક્કીની રેસીપી તમને સારી લાગી હોય તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા। નીચે કમેન્ટ સેક્શનમાં તમારા ફીડબેક જરૂરથી આપજો। મળીશું એક આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધીને આવજો।